સ્વિચ ચાલુ કરો, બે સ્વિચ. કસ્તૂરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વર્મૌકિતમ કરતલે વેણુર્કરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મોક્તાવલિં ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણી ગોપાલ ચૂડામણી. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. સ્વામિનારાયણ સ્વર્ગ ગઈકાલે મુખ્ય વ્યવહાર જીવને સમાધિ કરાવે, પછી પૂછ્યું સમાધિમાં શું જીવમાં અભિમાન અને છેલ્લે એકમાં પણ સમાધિ જીવમાં અક્ષરનું મૂલ્યાંકન કર્યું કે જે જમાય છે તે આખો ખૂબ પ્રકાશમાન છે, સૂર્યનું છે અને ભગવાન બધા સ્વામીના ભગવાનની સામે દૃષ્ટિ જોઈ રહ્યા છે. એ તમને ભગવાનને બધા અવતારો વગેરે ભગવાનના રીત થતા હોય ટૂંકમાં આ વેરીના પ્રકાશન ભગવાનને કારણે પોતે કરેલું શરૂ કરવાનો વિષય ધરાવે એટલા માટે કેવલ ખાચર આદિ ભક્તોને શ્રી હરિ પોતે સર્વ અવતારોના કારણ છે એવો નિશ્ચય સમાધિ દ્વારા ચરિત્ર દ્વારા કરાવે. અને એવલ ખાચર પણ સમજી ગયા કે મારા દરબારગઢમાં બિરાજમાન શ્રી હરિ એ કોઈ સામાન્ય પુરુષ નથી, કોઈ મહાપુરુષ નથી, કોઈ સંત નથી, કોઈ અવતાર નથી, પણ સર્વોપરી અવતારી નારાયણ છે. ચૈતન્યાનંદ સ્વામી કહે છે, હે રાજશ્રેષ્ઠ, ભગવાન સ્વતંત્ર છે, પોતાના પ્રેમી ભક્તોને સદાય સુખ આપનારા છે. મોટા મોટા સંતો, શેષ શારદા વગેરે નિરંતર જેના યશનું ગાન કરે છે, આવા શ્રી હરિ પોતાના મનોહર અક્ષર ઓરડાથી 5 હાથ જેટલા છેટેના ભૂભાગમાં એક કૂવો ખોદાવે છે. સુખમુનિ પૂછે, કહે છે, રાજન, સંતો પણ જેને વંદન કરતા હતા, આવા ચૈતન્યાનંદ સ્વામીનું અમૃત જેવું વચન સાંભળી અમરા ખાચર રાજી થયા. સ્વામીને પ્રશ્ન કરે છે કે હે દયાળુ, ભક્તોનું પોષણ કરતા શ્રી હરિના બધા જ ચરિત્રો દિવ્ય છે, ગાન કરવા યોગ્ય છે, ચરિત્રોમાં જ ઐશ્વર્ય નિવાસ કરીને રહ્યા છે. ચરિત્ર જન્મ મૃત્યુરૂપ
સંસારથી મોક્ષ આપનારું મુખ્ય ઔષધ છે. માટે આપ તે ચરિત્ર પણ મને વિસ્તારથી કહો. અમરા ખાચરને મુમુક્ષુ જાણી સર્વ સંતોમાં અગ્રગણ્ય કહેવાતા ચૈતન્યાનંદ સ્વામી રાજી થઈ ગયા. આ સંતનું લક્ષણ છે કે જે ભગવાનના ચરિત્રો કોઈ પૂછે તો કહેવા માટે તરત રાજી થાય, પણ સ્ત્રી અને દ્રવ્ય માટે રાજી થાય એના માટે ઉદ્યમ કરે એ સાચા સંતનું લક્ષણ નથી. એટલે ચૈતન્યાનંદ સ્વામી ચરિત્ર સંબંધી પ્રશ્ન પૂછવાથી રાજી થયા અને ઈષ્ટદેવ શ્રી હરિને હૃદયમાં સંભાળી અને સુસભ્ય દાદાના પુત્ર અમરા ખાચરને કહે છે કે એક દિવસની વાત છે. શ્રી હરિ પોતાના નિવાસ સ્થાન અક્ષર ઉરડીમાં આસન ઉપર બિરાજમાન હતા. સર્વોત્તમ શ્વેત વસ્ત્ર પરિધાન કર્યા હતા. તે સમયે અલૈયા ખાચર, મુખ્ય પાર્ષદો રતનજી, ભગુજી, મિયાજી વગેરે સાથે ત્યાં આવ્યા. શ્રી હરિને પગે લાગ્યા, બેઠા. શ્રી હરિએ પાર્ષદોને આજ્ઞા આપી કે હે મારા પાર્ષદો, તમે બધા ભેગા થઈ અને અક્ષર ઓરડીની નજીક એક કૂવો ખોદો. હે પાર્ષદો, બ્રહ્માના કમળમાં જે દિવ્ય ગંગાજળ રહ્યું છે તેમ આ કૂવામાંથી પણ દિવ્ય ગંગાજીનું જળ પ્રવાહિત થશે અને અખંડ રહેશે. હે રાજન, તે વખતે સૌ પાર્ષદો બીજા હરિભક્તો શ્રી હરિની આજ્ઞા શિરોધાર્ય ચડાવી અને મહારાજને કેવળ રાજી કરવાના આશયથી તત્કાળ કૂવો ખોદવા લાગ્યા. એ વખતે અત્યારની જેમ ટેકનોલોજી હતી નહીં. અત્યારે તો ખોદકામ કરવું હોય તો ટેકનોલોજીની મદદથી ઝડપથી થઈ જાય છે. એ વખતે તો પરિશ્રમ એ પારસમણી હતો, પણ અત્યારે ટેકનોલોજીના યુગમાં પરિશ્રમ ઓછો, બુદ્ધિથી કામ લેવામાં આવે છે. એટલે અત્યંત કઠણ અને ન તૂટે તેવો પથ્થર ખોદતા ખોદતા આવ્યો. શું થયું? ખોદતા ખોદતા એવો પથ્થરો આવ્યો કે જે કોઈ રીતે તૂટતો જ નતો અને એટલો બધો કઠણ હતો કે એમાં ઘસારો પણ લાગતો નહીં. પાર્ષદોએ તેને તોડવા માટે ઘણા દિવસો સુધી ખૂબ મહેનત કરી, ખૂબ જહેમત ઉઠાવી, પણ કોઈ રીતે તે પથ્થરને તોડી શકતા નથી. શ્રી હરિ કૂવાના કાંઠે જ ઊભા હતા. પાર્ષદો સામે જોયું તો પોતાના પાર્ષદો પરસેવાથી ભીંજાઈ ગયેલા અને નિરાશ થઈ ગયા હતા. દયાળુ શ્રી હરિએ સંકલ્પ કર્યો કે ગંગાને પ્રગટ થવાની ઈચ્છા અંતરમાં કરી અને શ્રી હરિએ પોતાના હાથમાં એક નાનો પથ્થરો લીધો અને તેને કૂવાની અંદર એક પડકે ફેંક્યો અને પાર્ષદોને કીધું કે જો આ મારો પથ્થર જ્યાં પડ્યો એની નીચે ખોદો. શું કીધું? મારો જે નાનો પથ્થર જે મેં ફેંક્યો ત્યાંથી તમે ખોદો. અહીંયા જે પથ્થર છે ત્યાંથી ખોદશો નહીં. પાર્ષદો બધાએ રાજી થયા. પાર્ષદોએ હાથમાં ત્રિકમ લીધી અને એકવાર તે જગ્યાએ થોડું ખોદ્યું અને ખોદવાની સાથે જ શ્રી હરિની ઈચ્છાથી ગંગાની જળધારા ઊંચી ઉછળી અને પ્રગટ થઈ ગઈ. કૂવામાં ઊંચેના ભાગમાંથી મોટી ગંગાજળની સફેદ ધારા બાણ ગંગાના પ્રવાહની જેમ અવિરતપણે નીકળવા લાગી. જેમના દર્શન પુણ્યશાળી છે આવા શ્રી હરિને ઉછળેલી જળધારાએ પ્રથમ સ્નાન કરાવી અને વસ્ત્રો બધાએ પલાળી દીધા. જો હનુમત ગંગાએ શું આ ગંગાજળિયા કુવાએ શું કર્યું? પહેલું મારું પાણી ભગવાનના ઉપયોગમાં આવવું જોઈએ. તરત જ એટલી બધી ધારા ઉછાળી કે શ્રી હરિને વસ્ત્ર સહિત સ્નાન કરાવી દીધું. શ્રી હરિના સ્વરૂપના સ્પર્શથી જળ પવિત્ર થયું અને એ જ પવિત્ર જળ ધીરે ધીરે પાછું કૂવામાં પડવા લાગ્યું અને
અને પછી ધીરે ધીરે કૂવામાં જળ સ્થિર થઈ ગયું. શ્રી હરિના તમામ સંકલ્પ સત્ય થાય છે, કારણ કે ભગવાન કેવા છે? સત્ય સંકલ્પ છે. તેઓ શ્રી ભક્તોના કાર્ય કરવા માટે સદાય તત્પર રહે છે. આજે કૂવામાં પાણી ભરાઈ ગયું તેને દેખી અને બધા જ પાર્ષદો ખૂબ જ પ્રસન્ન થઈ ગયા. મનમાં એમ વિચારવા લાગ્યા કે આપણો પુરુષાર્થ અને ભગવાનની કૃપા બે જ્યારે ભેગું ભળ્યું ત્યારે જ આ કાર્ય સિદ્ધ થઈ શક્યું છે. નહીંતર આપણે તો ઘણા દિવસથી મહેનત કરતા હતા, પણ પથરો અચાનક એવો આવી ગયો કે આપણી બધી જ મહેનત પાણીમાં જાય એમ હતી. પણ શ્રી હરિએ અંતર્યામીપણે આપણા સંકલ્પને જાણી આપણો પ્રયાસ નિષ્ફળ ન જાય એ માટે જ પોતે આટલા નાના પુરુષાર્થથી તત્કાળ જળની ધારા પ્રવાહિત કરી દીધી. તીર્થ માત્ર શ્રી હરિના ચરણોમાં જ નિવાસ કરીને રહ્યા છે એવું જે માને છે તે જ બુદ્ધિશાળી છે. મહાસમર્થ શ્રી હરિ કૂવામાં ઉતર્યા. પોતાના ભક્તોને આનંદિત કરવા માટે સ્વયં કૂવામાં પ્રેમથી સ્નાન કર્યું અને પછી શ્રી હરિ ગંગાજળિયા કૂવાની બહાર આવ્યા. મુકુંદાનંદ વર્ણીએ શ્રી હરિને ધારણ કરવા માટે સોનેરી છેડા વાળું એક રેશમી પીતાંબર પહેરવા માટે આપ્યું. શ્રી હરિએ તે પરિધાન કર્યું. મુકુંદ વર્ણીએ આપેલ લાલ વસ્ત્રની મસ્તકે પાગ બાંધી અને કિન ખાબનો જામો પહેર્યો. લાલ રંગથી સર્વોત્તમ ખેસ ખભા ઉપર ધારણ કર્યો અને બ્રહ્મચારીએ મૂકેલા આસન ઉપર શ્રી હરિ થાળ જમવા માટે બેઠા. મુકુંદ વર્ણી નિરંતર સેવામાં તત્પર થાળમાં પેંડા બરફી વગેરે વ્યંજનો પીરસી અને શ્રી હરિને જમાડે છે. ત્યાર પછી શ્રી હરિએ ગંગાજળિયા કૂવાનું મીઠું અને શુદ્ધ જળ પીધું અને શ્રી હરિએ તે પ્રસાદીનું જળ કૂવામાં પાછું પધરાવ્યું. લાડુબાએ રૂપ સારો સ્વભાવ અને બીજા ગુણોથી ભરપૂર તાજણ નામની ઘોડીને કિંમતી પલાણ ઘરેણા વગેરેથી સજ્જ કરી અને પ્રેમથી મહારાજને અર્પણ કરી દીધી. લાડુબાએ તાજણ ઘોડી હતી એ શણગારી અને શ્રી હરિને ભેટમાં આપી દીધી. લાડુબાએ શ્રી હરિની ભક્તિ ભાવથી પૂજા કરી. ઘણા મોંઘા ઘરેણા, ઘણા મોંઘા વસ્ત્ર આભૂષણો પહેરાવ્યા. વિવિધ પ્રકારના ઉપચારો અર્પણ કર્યા અને અવિકારી શ્રી હરિની પ્રેમથી આરતી ઉતારી. ખૂબ સ્તુતિ પ્રાર્થના કરી અને ત્યાર પછી લાડુબાએ પણ શ્રી હરિ માટે અનેક પ્રકારના સરસ ભોજનો તૈયાર કરાવ્યા અને મહારાજના તમામ આશ્રિતો, સંતો, સંન્યાસી, બ્રહ્મચારી, પાર્ષદો, હરિભક્તો બધાને સારી રીતે પીરસાવી જમાડી તૃપ્ત કર્યા. ગૃહસ્થ હરિભક્તોને, સાંખ્યોગીને બધાને જમાડ્યા. કર્મયોગી સ્ત્રીઓને બધાને જમાડ્યા. લાડુબાએ નવા કૂવાના પાણીથી જ શ્રી હરિના ચરણ પખાડ્યા અને ચરણામૃત પોતે પીધું અને મસ્તક ઉપર પણ ચઢાવ્યું. તે પ્રસાદી જળ તમારા પિતામહ એબલ ખાચરે અને તમારા પિતા દાદા ખાચરે પણ પ્રસાદીનું જાણી અને ગ્રહણ કર્યું હતું. લાડુબાએ જે જળથી શ્રી હરિના ચરણ પખાડ્યા એ જ જળ પિતાને, ભાઈને બધાને પ્રસાદીનું આપ્યું હતું અને બધાએ એ જળ પ્રસાદીનું ગ્રહણ કરેલું. જીવોબા આદિ મહિલા ભક્તોએ પણ પીધેલું અને પોતાના શરીર ઉપર, અંગો ઉપર, મસ્તક ઉપર પણ ધારણ કરેલું. તો આવી રીતે મહાપ્રસાદી ભૂત એ ગંગાજળિયા કૂવાનું જળ બધાએ ભક્તોને લાભથી પ્રાપ્ત થયું. ત્યાર પછી બધા જ ભક્તોએ નિર્વિકારી શ્રી હરિને ભક્તિ ભાવથી દંડવત પ્રણામ કર્યા, સ્તુતિ પ્રાર્થના કરી. લાડુબાએ મહારાજને કહ્યું કે હે પ્રભુ, આપના પ્રતાપથી આ કૂવામાં તો સાક્ષાત ગંગાજી જ પ્રગટ થયા છે. આ જમીનમાં અમે ઠેક ઠેકાણે કૂવા ખોદાવ્યા છે, છતાંય આવું પાણી ક્યાંય થયું નથી. આજે આપના પ્રતાપથી આ કૂવામાં ગંગા પ્રગટ થયા, આપના પ્રતાપથી ગંગા પ્રગટ થયા. આમ ફરીવાર ને ફરીવાર કહેવા લાગ્યા
હે સ્વામી, શાસ્ત્રમાં કહ્યું છે કે વૃંદાવનના ગોવાળો ગોપીઓ શ્રી કૃષ્ણ ભગવાનની પ્રગટ દુર્લભ સેવાની પ્રાપ્તિ થવાથી મહાન ભાગ્યશાળી છે, એમ શાસ્ત્રમાં લખાયું છે. હે પ્રભુ, રાધિકાજી, લક્ષ્મીજી આદિ મહિલાઓ સદા શ્રી હરિની સેવા કરે છે, તેથી તેમનું પણ મહદ ભાગ્ય શાસ્ત્રમાં વર્ણવેલું છે. તો પછી તે જ પ્રમાણે હાલમાં આપ સર્વોપરી અવતારીની સેવાના પ્રસંગથી અમારા સૌનું સદભાગ્ય તો તેના કરતા પણ અધિક હોવું જોઈએ. ચૈતન્યાનંદ સ્વામી કહે છે, શ્રી હરિએ લાડુબાની વાત સાંભળી મંદ મંદ હસી અને લાડુબાને કહ્યું કે લાડુબા, આ તમારા દરબારગઢના અક્ષર ઓરડીમાં તો હું કાયમ નિવાસ કરીને રહું છું. હું સર્વ અવતારોનો અવતારી છું, અક્ષર બ્રહ્મથી પણ પર છું. કાળ માયા ઈશ્વર સર્વનો નિયંતા, સર્વનો સાક્ષી, સર્વનો કર્મ ફળ પ્રદાતા, સર્વજ્ઞ છું. માટે મારા સમાન ઐશ્વર્ય બીજા કોની પાસે છે? એટલું જ નહીં, મારી સાથે અક્ષર મુક્તો જેવા સંતો, અવતારોની સરખામણીમાં ઐશ્વર્ય આવે એવા સદગુણી સંતો મારી સાથે આ દરબારગઢમાં નિવાસ કરીને રહ્યા છે. તેથી જ સાક્ષાત મારા યોગને પામેલા તમારા સૌનું ભાગ્યની તુલનામાં તો કોઈનું સદભાગ્ય ન કહેવાય. આમનું તો નહીં, પણ બીજા કોઈનું સદભાગ્ય કહેવાય નહીં. મારા સ્વરૂપમાં તમારે મનને અખંડ જોડી રાખવું, જેથી કરી અને પૂર્વે થયેલા પ્રાચીન ભક્તો અને ભવિષ્યમાં થનારા અર્વાચીન આધુનિક ભક્તો એ બધાય માટે તમે સદાય માટે વંદન કરવા લાયક બનીને રહેશો. જો ભગવાને લાડુબાને ગ્રીન લાઈટ દેખાડી કે મારી મૂર્તિમાં મન જોડી રાખશો તો જ તમે નિર્વિકાર રહી શકશો અને ભૂતકાળના અને ભવિષ્યકાળના ભક્તો માટે પણ તમારી આદર્શ સ્થિતિ ગણાશે. શ્રીમદ ભાગવતના 10મ સ્કંદમાં રહેલું સર્વશાસ્ત્રોના સારરૂપ વિસ્તૃત આખ્યાન પણ શ્રી હરિએ સભામાં લાડુબા વગેરેને કર્યું, જેમાં નારદ વગેરે ઋષિઓ, વસુદેવજીનો સર્વોત્તમ સંવાદ પણ સમાવિષ્ટ થયેલો છે. માટે પોતાના આત્માનું હિતને જે ઈચ્છનારા મુમુક્ષુ હોય એમણે તો અવશ્ય આ આખ્યાન સાંભળવા જેવો અને કહેવા યોગ્ય છે. શિક્ષાપત્રીમાં પણ ભગવાને શું કહ્યું? 10મ સ્કંદ એનો વર્ષમાં એકવાર પાઠ કરવો. ત્યાં વસુદેવજીએ જિજ્ઞાસા વૃત્તિથી ઋષિઓ આગળ જે પ્રશ્ન કર્યો તેનું સમાધાન કરવા ઋષિઓએ એક શ્લોક પણ બતાવેલો છે. સન્નિકર્ષોત્ર મર્ત્યાનામ, એવી રીતે તે શ્લોક પણ સભામાં બોલાવડાવ્યો. શ્રી હરિએ મંદ મંદ હસતા આમ વચન કહ્યું, પછી ફરીવાર બોલ્યા કે જેવું પરોક્ષ ભગવાનના અવતારનું મહાત્મય શાસ્ત્ર દ્વારા સમજાય છે, તેવું માણસોને મારા નિરંતર સહવાસથી મનુષ્ય ભાવ આવી જવાથી જેવું છે તેવું મારું અમાપ મહાત્મય પ્રત્યક્ષ સ્વરૂપનું સમજાતું નથી. એટલે એ શ્લોકનો અર્થ એવો હતો, સન્નિકર્ષોત્ર મર્ત્યાના, મૃત્યુ લોકમાં ભાગ્યશાળી એ જ છે કે જેને ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત થાય, એવો ભાગવતના શ્લોકનો કહેવાનો તાત્પર્ય છે. એટલે ગોપી ગોવાળોને સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાનના સાનિધ્યનો પ્રાપ્ત થયો, એટલે એના તુલ્ય બીજા કોઈ ભાગ્યશાળી કહેવાય નહીં. એ જ પ્રમાણે પરોક્ષ ભગવાનનું મહાત્મ્ય લખ્યું વ્યાસજીએ, પણ પ્રગટ ભગવાનનું કે પ્રગટ ભગવાન તો હું છું અને મારા નિરંતર સહવાસમાં તમે બધા રહેલા છો, માટે તમારું તો અમાપ મહાત્મય છે, પણ એ તમને સમજાતું નથી. વારંવાર મનુષ્ય ભાવ આવી જાય છે. એટલે કહે છે સન્નિકર્ષોત્ર મર્ત્યાનામ, પરમાત્માના સાક્ષાત સાનિધ્ય જેવું મૃત્યુ લોકમાં બીજું કોઈ જીવનું સૌભાગ્ય ગણાતું નથી.
તમને મારો જ સાક્ષાત સત્સંગ મળ્યો છે તો પણ યથાર્થ મહાત્મય તમે સમજી શકતા નથી, કારણ કે બ્રહ્મા વગેરે પણ તમારા પુણ્યરૂપ મહાત્મયનું ગાન કરતા રહે છે. ચૈતન્યાનંદ સ્વામી કહે છે, રાજન શ્રી હરિની વાત સાંભળી અને લાડુબાને પણ દુર્લભમાં દુર્લભ સમાધિ દશા પ્રાપ્ત થઈ ગઈ. પેલા જીવુબા, પછી એવલ ખાચર, અને હવે વારો કોનો આવ્યો? લાડુબાનો વારો આવ્યો. શું કામ આવ્યો? તો કે એને મનમાં મૂંઝવણ થતી હતી. નિશ્ચય તો હતો પણ મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય નહોતો. શું વિચારે છે કે ગોપી ગોવાળિયાઓનું ભાગ્ય કેવું મોટું કહેવાય અને અમારું ભાગ્ય એટલું મોટું, એનાથી મોટું કહેવાય કે નહીં, એવો એને મનમાં સંશય થતો. એટલે ભગવાનને શું કરાવવું પડ્યું? સમાધિ કરાવવી પડી. જ્ઞાન મેળવવામાં ઉત્સુક લાડુભાઈએ સમાધિમાં જોયું કે મૂર્તિમાન ગંગાજી દિવ્ય સ્વરૂપે પ્રગટ્યા છે. તેઓ આદરભાવ રાખી દિવ્ય ઉપચારોથી શ્રી હરિની પૂજા કરે છે, સ્વચ્છ જળથી ભરેલા કૂવામાં સ્નાન કરે છે અને પ્રસાદી રૂપ જળને માથે ચડાવે છે અને આનંદ ઉલ્લાસપૂર્વક દેવો પણ નૃત્ય કરે છે, ભગવાનની સ્તુતિ વંદના કરે છે. આવું બધું એમણે સમાધિમાં અનુભવ્યું. અનુભવની વાત છે એ જ સ્વીકારવા યોગ્ય હોય. એ ન્યાયે લાડુબાને જે કંઈ પણ અનુભૂતિ થઈ સમાધિમાં, એ એને મનમાં ફિટ થઈ ગઈ કે આ જ વાત સાચી છે. શ્રી હરિએ થોડી વાર પછી લાડુબાને કૃપા દ્રષ્ટિ કરી સમાધિમાંથી જગાડ્યા અને બધા પૂછ્યું, બધાના દેખતા કે સમાધિમાં શું જોયું? ત્યારે સમાધિમાં જે કંઈ પણ એમણે દેખ્યું હતું બધું શ્રી હરિની આગળ પ્રેમથી વર્ણન કર્યું. ચૈતન્યાનંદ સ્વામી કહે છે, સર્વ વસ્તુ પદાર્થ માત્રને જાણનારા શ્રી હરિએ તે સમયે જ કુવાનું સાર્થક નામ રાખ્યું. શું શુભ નામ રાખ્યું? ગંગા જળિયો કૂવો. કહેતા જે કુવાનું જળ ગંગા તુલ્ય પવિત્ર છે અને જેમાં ગંગાજી જ સાક્ષાત પ્રવાહિત થાય છે, એટલે એ કુવાનું શું નામાભિધાન થયું? ગંગા જળિયો કૂવો. આજે પણ વિદ્યમાન છે. ગઢપુર દર્શન કરવા માટે ક્યારેક જાઓ તો એના દર્શન પણ થાય છે. હા, બરોબર. શ્રી હરિ પોતાના પ્રેમી ભક્તોના મનોરથ પૂરા કરનારા છે, કલ્યાણ મૂર્તિ છે. એમનો પ્રસિદ્ધ પ્રતાપ અમાપ છે. માટે એમણે આ દિવ્ય અદ્ભુત ઐશ્વર્ય લાડુબાને જ નહીં પણ તમામ આશ્રિત ભક્તોને નિશ્ચય કરાવવા માટે બતાવ્યું હતું. એક તો ખાલી દ્રષ્ટાંત હોય, પણ એકની સાથે બીજા અનેકને સમાસ થાય એ માટે ભગવાને એકને સમાધિ કરાવી, પણ બીજા બધાને પણ એના દ્વારા નિશ્ચય થઈ ગયો. તો આવી રીતે ભગવાને લાડુબાના કલ્યાણ માટે પોતાનો પ્રબળ પ્રતાપ દેખાડ્યો અને પાર્ષદો પાસે કુવા ખોદાવાની સેવા પણ કરાવી. ચૈતન્યાનંદ સ્વામી કહે છે, સર્વ કાર્યોમાં વિચક્ષણ સર્વજ્ઞ શ્રી હરિ એકવાર મનમાં ગુપ્તવાસ કરવાનો નિર્ણય કરે છે, એકાંતમાં નિવાસ કરવાનો નિર્ણય કરે છે. એટલે દરબારગઢમાં બધાને કહી દીધું કે મારી કોઈને જાણ કરવી નહીં, હું એકાંત સ્થળમાં ગુપ્ત રીતે નિવાસ કરવાની ઈચ્છા રાખું છું. ત્યારે પણ શ્રી હરિએ ગાવા સાંભળવા લાયક પાવનકારી શુભ ઐશ્વર્ય પ્રગટ કર્યું હતું. શુભાનંદ સ્વામી કહે છે, હમણાં ખાચર ચૈતન્યાનંદ સ્વામી ની વાણી રૂપ પ્રસાદથી રાજી થયા, વિનયથી બે હાથ જોડી અને પાછો પ્રશ્ન કરે છે કે સ્વામી, જીવોનું કલ્યાણ કરે એવો ભગવાનના ચરિત્રનો પ્રતાપ છે, માટે એ દિવ્ય ચરિત્ર પણ હું સાંભળવાની ઈચ્છા ધરાવું છું. યથાર્થ જે શ્રી હરિએ ઐશ્વર્ય બતાવ્યું હોય એ કથા મને વિસ્તારથી કરો. ચૈતન્યાનંદ સ્વામી દાદા ખાચરના પુત્ર અમરા ખાચરની પ્રશ્ન રૂપ વાણી સાંભળી રાજી થયા
શ્રી હરિનું હૃદયમાં ધ્યાન કરી અને દરબારને કહે છે, ગંગાચડિયા કુવાથી દક્ષિણ દિશામાં એક ઓરડો હતો. સુંદર વિશાળ તે ઓરડામાં પહેલા ઘોડા બંધાવવામાં આવતા હતા. ઘોડશાળ હતી. ઘોડા બંધાવવામાં આવતા હતા એટલે ઘોડશાળ જ કહેવાય ને ઓરડામાં. એક દિવસ શ્રી હરિ ત્યાં પધાર્યા. હંસની પાંખ જેવું શ્વેત અને ઘાટું ધોતિયું ધારણ કર્યું હતું. મસ્તકે પીળી કચ્છી ટોપી ધારણ કરી હતી અને પોતાના શરીરે શ્વેત અંગરખું ધારણ કર્યું હતું. રમણીય ચંદ્રના કિરણો જેવા શ્વેત હોય એ જ પ્રમાણે શ્વેત કેશ ખભા ઉપર ધારણ કર્યો હતો. સુગંધી પુષ્પના સર્વોત્તમ હાર તોરા પણ ધારણ કર્યા હતા. અને આપના પિતામાં એબલ ખાચરને ખબર નહોતી કે શ્રી હરિ અહીં પધાર્યા છે અને પોતે તુલસીના ક્યારામાં પાણી રેડવા માટે ત્યાં આવ્યા. શું થયું? એબલ ખાચરને ખબર નહોતી કે મહારાજે અહીંયા ગુપ્ત રીતે નિવાસ કરવાનો નિર્ણય લીધેલો છે અને એબલ ખાચર ફરતા ફરતા તુલસીના ક્યારામાં પાણી રેડતા હશે ને એમ રેડતા રેડતા તે ઓરડા પાસે આવ્યા. ઓરડાના બારણામાં જ મહારાજને દેખી લીધા. શ્રી હરિ ઊભા હતા અને મનોહર શુભ દર્શન થયા. શ્રી હરિ તે સમયે કોઈને પણ દર્શન દેવા માંગતા નહોતા. કારણ કે ગુપ્તવાસનો મતલબ શું થાય? કોઈને મળવાનું નહીં, કોઈને દર્શન આપવાના નહીં, કોઈની સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવાનો નહીં. એને જ ગુપ્તવાસ કહેવાય. એટલે મહારાજે ગુપ્તવાસમાં રહેવાનો નિર્ણય કરેલો અને એબલ ખાચર શ્રી હરિની મરજી વગર દર્શન કરવા માટે ત્યાં આવી ગયા અને દર્શન કરી લીધા. એટલે મહારાજે શું કર્યું? જેમ વીજળીનો ઝબકારો થાય અને ઝડપથી અદ્રશ્ય થઈ જાય તે જ પ્રમાણે ત્યાંથી અદ્રશ્ય થઈ ગયું. એબલ ખાચર ઓરડામાં ગયા. પ્રવેશ કરીને જોયું, ચારે બાજુ જોયું, પણ કોઈ દેખાતું નથી. કારણ જે સ્વતંત્ર છે, જેના દર્શન દુર્લભ છે. યોગીઓ અનંત યુગો સુધી ધ્યાન સાધના કરે છે તો પણ તેનો સાક્ષાત્કાર થતો નથી. સરળતાથી જેના દર્શન નથી થતા એવા શ્રી હરિ સ્વતંત્ર થતા અદ્રશ્ય થયેલા, માટે એના દર્શન ફરીવાર ક્યાંથી થાય? ને એબલ ખાચરે ઘણો પ્રયત્ન કર્યો પણ મહારાજ અદ્રશ્ય થઈ ગયા. કોઈ રીતે ઓરડામાં મળતા નથી. એબલ ખાચરને આશ્ચર્ય થયું કે ચાલો હજી હમણાં તો મારે હું તુલસીને ક્યારે પાણી પીવડાવતો તો મહારાજ દેખાણા. ઓરડાની બહાર આવેલા ઊભા હતા. અંદર જાઉં તો કોઈ મળતું નથી. જેમ કોઈ મનુષ્યને ધનનો નાશ થાય, લોભી હોય ને ધનનો નાશ થાય તો કેટલું દુઃખ થાય, અંતરમાં અકળાઈ જાય ને લોભી. એમ આ બધા પ્રેમી ભક્તો શેના લોભી હતા? ભગવાનના દર્શનના લોભી હતા. એટલે એબલ ખાચર શ્રી હરિના દર્શન ન થવાની સાથે ચિત્તમાં અત્યંત વ્યાકુળ થઈ ગયા અને શ્રી હરિના વિયોગની પીડાથી દરબાર એબલ ખાચર તત્કાળ જીવુબા અને લાડુબાના ઓરડામાં આવ્યા અને તેમની આગળ બધી વાત કરી કે આવી રીતે હું તુલસીના ક્યારામાં પાણી પીવડાવતો હતો અને મહારાજ ત્યાં મને દર્શન આપ્યા અને અચાનક અદ્રશ્ય થઈ ગયા. ઓરડાની અંદર ગોત્યા તો પણ દેખાતા નથી. શ્રી હરિના દર્શન કરવાના ઉત્સાહી પિતાની આગળ દીકરી જીવુબાએ સરસ વાત કરી. હે પિતાજી, દુઃખ નાશ પામે એવા દર્શન તો શ્રી હરિએ આપને કરાવ્યા છે. શુદ્ધ વ્રત પાળનારા અને શ્રી હરિની આજ્ઞા પાળવામાં તત્પર રહેનારા જીવુબા શ્રી હરિ ગુપ્ત રહેવા માંગે છે તે જાણતા હોવાથી બોલ્યા કે શ્રી હરિ તો અહીંયા છે જ નહીં. આમ જોવા જઈએ તો ખોટું બોલ્યા કહેવાય, પણ આપણે જોયું હતું ને વિદુર નીતિની કથામાં, ક્યાં ખોટું બોલવું, પોતાનો ને પારકો દ્રોહ ન થાય એવી રીતે સત્ય વચન બોલવું. તો અહીંયા જો એમ કે નહીં પિતાજી તમે સાચા છો અને ભગવાન અહીંયા જ છે,
તો પછી ગુપ્ત રહેવાની વાત છે એ કેવી થઈ જાય? ખોટી સાબિત થઈ જાય. એટલે ભગવાનની વાત સાચવવા માટે પિતાજીની આગળ ખોટું બોલ્યા કે ભગવાન અહીંયા છે નહીં. વાસ્તવમાં ત્યાં જ રહેતા હતા, પણ ગુપ્ત રીતે રહેતા હતા, કોઈને જણાવવાનું હતું નહીં. એટલે શું કીધું જીવુબાએ પિતાને કે મહારાજ અહીંયા છે નહીં. એટલે આવી રીતે જીવુબાએ કહ્યું ત્યારે તરત જ એમનું ગળું ભરાઈ આવ્યું. કોનું? એબલ ખાચરનું ગળું ભરાઈ આવ્યું. ગળગળા થઈ ગયા. દીકરીને કહે છે, શું મારું એટલું બધું દુર્ભાગ્ય છે કે મને મહારાજના દર્શન હવે નહીં થાય? દીકરી, હું આજથી અંજળ લઈશ નહીં. હું કહી દીધું, આજથી અંજળ લઈશ નહીં. મહારાજ જ્યારે મને સામેથી હેતથી દર્શન આપશે ત્યાર પછી હું અનાજ જમીશ. આવો હતો એબલ ખાચરનો પ્રેમ. આટલું બોલી એબલ ખાચર દર્શનની ઈચ્છાથી વ્યાકુળ થઈ અને એકદમ ઉદાસ થઈ ગયા. જ્યાં આરામ કરતા હતા તે ઓરડા તરફ જતા રહ્યા. અને પછી જ્યારે શ્રી હરિ જીવુબાની પાસે પધાર્યા ત્યારે તરત જ તેઓ ઊભા થઈને પગે લાગ્યા, આસન ઉપર બેસાડ્યા અને જીવુબાએ પિતાની હાલત શું છે એ વાત કરી કે પિતાજી દર્શન વિના ખીન હૃદયવાળા થઈ ગયા છે. અને શ્રી હરિ આવી રીતે એબલ ખાચરનો અનહદ પ્રેમની વાત સાંભળી અને દયાથી ભીંજાઈ ગયા અને તત્કાળ જીવુબાને આજ્ઞા કરી કે જાઓ અને તમારા પિતા એબલ ખાચરને મારી પાસે બોલાવી લાવો. તમારા પિતામહ તરત જ પછી ત્યાં આવ્યા અને ભક્તિ ભાવથી શ્રી હરિને દંડવત પ્રણામ કર્યા. શ્રી હરિએ એબલ ખાચરનો સત્કાર કર્યો અને શ્રી હરિના સ્વરૂપમાં મન લાગેલું હોવાથી શ્રી હરિની આગળ બેઠા. શ્રી હરિ પ્રેમથી થોડું હસતા હસતા કહે છે, એબલ બાપુ, તમારું મુખ આજે ઝાંખું કેમ થઈ ગયું? તમે મનમાં દુઃખી શા માટે લાગો છો? શ્રી હરિએ આમ કહ્યું. એબલ ખાચર હાથ જોડીને કહે છે, મહારાજ, આપે મને સુખરૂપ આપના દર્શન કરાવ્યા એટલે તરત જ મને એમ થઈ ગયું કે હવે તો ભગવાનના દર્શન અખંડ થશે, પણ તમે તો પાછા અદ્રશ્ય થઈ ગયા. પછી તમે ઓરડામાં ને બધી જગ્યાએ તપાસ કરી, કોઈ રીતે તમે દેખાણા નહીં. એટલે હું મનમાં વ્યાકુળ થઈ ગયો અને મારું હૃદય ખિન્ન થઈ ગયું. ત્યારે શ્રી હરિ થોડું હસ્યા અને કહ્યું કે હે રાજા, આત્માનો સાક્ષાત્કાર કરી ચૂકેલાને પણ મારા પ્રત્યક્ષ દર્શન દુર્લભ હોય છે. શું કીધું? આત્માનો સાક્ષાત્કાર કરી ચૂકેલા યોગીઓને પણ મારા પ્રત્યક્ષ દર્શન દુર્લભ છે. હું સર્વ અવતારોનો કારણ છું. મારા દર્શન તો કેટલાય તપસ્વીઓ ઈચ્છે છે, તપમાં યોગ સાધના કરતા યોગીઓ ઈચ્છે છે, વનમાં રહેનારા અને જ્ઞાન વૈરાગ્યથી યુક્ત સાધુ સંતો પણ ઈચ્છા છે. અને ભક્તિ ભાવથી મારા દર્શનની ઉત્કંઠાથી મારા ગુણાનુવાદ ગાય છે. બ્રહ્મા વગેરેને પણ મારા દર્શન દુર્લભ છે. પણ તમે એવા મોટા ભાગ્યશાળી છો કે અત્યંત શાંતિ આપનારા મારા દર્શન તમને આજે સુલભતાથી થાય છે. હું કાળ માયા બ્રહ્માદિક ઈશ્વર સર્વનો નિયંતા છું. આજે તમને પ્રત્યક્ષ મળ્યો છું, જેથી કરી અને તમારો પરિવાર કૃતાર્થ થયો છે. આમ કહી મહારાજે છાતીમાં પ્રેમથી પોતાના ચરણ કમળ એબલ ખાચરને આપ્યા. એબલ ખાચર રાજી થયા અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. શ્રી હરિને ભક્ષ્ય ભોજ્ય લેહ્ય અને જોશ્ય આ 4 પ્રકારના ભોજનનો થાળ જમાડ્યો અને શ્રી હરિએ એ પ્રસાદીનો થાળ કોને આપ્યો? એબલ ખાચરને આપ્યો. શુદ્ધ બુદ્ધિવાળા દરબાર પ્રસન્ન મને પોતાના નિવાસ સ્થાને પાછા ગયા અને ત્યાર પછી શ્રી હરિએ પણ પોતે જે ગુપ્તવાસ કરવાનો નિર્ણય કરેલો એ પૂરો કર્યો અને પાછા અક્ષર ઓરડીમાં રહેવા માટે આવ્યા. તો આ પ્રમાણે શ્રી હરિએ ગુપ્તવાસ દરમિયાન સર્વોત્તમ ઐશ્વર્ય એ કોને દેખાડ્યું? એબલ ખાચરને દેખાડ્યું. આ ચરિત્ર સાંભળવાથી, આ ચરિત્ર કહેવાથી, આ ચરિત્રને વારંવાર સંભાળવાથી મનુષ્યના જન્મ જન્માંતરના પાપના પુંજ બળીને ભસ્મ થઈ જાય છે
અને મનુષ્યને સંસારમાં આવાગમન રહેતું નથી. એવું આ દિવ્ય ચરિત્ર છે એ ચૈતન્યાનંદ સ્વામીએ કોને સંભળાવ્યું? અમરા ખાચરને સંભળાવ્યું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની. સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ